આજનો ટોપિક છે ગુજરાતનો મહત્વનો જિલ્લો વલસાડ જિલ્લા વિશેની માહિતી મેળવવાની છે। જીપીએસસી ક્લાસ 1, 2, 3 દરેક એક્ઝામમાં જે પ્રશ્ન પૂછાતા હોય છે કે ગુજરાતના મહત્વના જિલ્લામાંથી દરેક એક્ઝામમાં જીપીએસસી બિન સચિવાલય ક્લાર્ક ઓફિસ આસિસ્ટન્ટ દરેક એક્ઝામમાં પ્રશ્ન પૂછાતા હોય છે ગુજરાતના જિલ્લાઓમાંથી। તો જોઈએ આજે વલસાડ જિલ્લા વિશેની માહિતી। વલસાડ જિલ્લો, પ્રશ્ન નંબર 1 વલસાડ જિલ્લાનો। વલસાડ ઔરંગા નદીના કિનારે આવેલું છે। ક્યાં જિલ્લા? વલસાડ ઔરંગા નદીના કિનારે આવેલું છે। એ રીતે સવાલ પૂછે કે ઔરંગા નદીના કિનારે કયું શહેર વસેલું છે? તો જવાબ છે વલસાડ। 2 નંબર, નવસારી જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે। કયા જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે? વલસાડ નવસારી જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે। 3 નંબર, વલસાડમાં દમણગંગા નદી પર દમણગંગા બંધ આવેલો છે। દમણગંગા બંધ આવેલો છે વલસાડ જિલ્લામાં। 4 નંબર, વલસાડમાં આવેલું સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર પણ આવેલું છે। સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? તો વલસાડની અંદર। 4 નંબર, ચીકુ અને હાફૂસ કેરીના ઉત્પાદનમાં વલસાડ જિલ્લો ખૂબ જ ગુજરાતમાં પ્રથમ છે। એ રીતના ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે હાફૂસ કેરી માટે કયો જિલ્લો પ્રખ્યાત છે? તો જવાબ છે હાફૂસ કેરી માટે તો વલસાડ આવશે। 6 નંબર, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડે છે। વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડે છે। 7 નંબર, વલસાડ જિલ્લાના અતુલમાં રંગ અને રસાયણ બનાવવા માટેનું કારખાનું આવેલું છે। કયા જિલ્લા? અતુલમાં રંગ રસાયણ બનાવવાનું કારખાનું આવેલું છે। 8 નંબર, વલસાડ જિલ્લો મહારાષ્ટ્ર સાથે આંતરરાજ્ય સીમા ધરાવે છે। કેવો આંતરરાજ્ય સીમા ધરાવે છે વલસાડ જિલ્લો મહારાષ્ટ્ર સામે। 9 નંબર, તિથલમાં સાંઈબાબાનું મંદિર પણ આવેલું છે। કેમ છે? તિથલમાં સાંઈબાબાનું મંદિર પણ આવેલું છે। 10 નંબર, તિથલના દરિયાકાંઠે આવેલું વિહાર ગામ છે। કયું છે? તિથલમાં દરિયાકાંઠે આવેલું વિહાર ગામ પણ આવેલું છે। 11 નંબર, ઉમરગામ ગુજરાતી ફિલ્મોનું ઉદ્યોગ વિકસ્યો છે। ઉમરગામ ગુજરાતી ફિલ્મોનો ઉદ્યોગ વિકસ્યો છે। 12 નંબર, ઉમરગામ વૃંદાવન સ્ટુડિયો પણ આવેલો છે। ઉમરગામ કયો છે? વૃંદાવન સ્ટુડિયો પણ આવેલો છે। 12 નંબર, ઉમરગામ પાસે અંબિકા નદી પર મધર ઇન્ડિયા ડેમ આવેલો છે। ક્યાં છે? ઉમરગામ પાસે અંબિકા નદી પર મધર ઇન્ડિયા ડેમ। આ ઘણી વખત ઓછો સવાલ પૂછે પણ મધર ઇન્ડિયા ડેમ એવી રીતના સવાલ પૂછી શકે કે મધર ઇન્ડિયા ડેમ ક્યાં આવેલો છે? તો ઉમરગામ વલસાડ પાસે। 13 નંબર, ઉમરગામમાં રાસાયણિક ટીવી સિરિયલનું શૂટિંગ કરવામાં આવેલું હતું। ઉમરગામમાં રામાયણ છે જે રામાયણી છે ખાસ ઉમરગામમાં રામાયણ ટીવી સિરિયલ છે તે ખૂબ જ વિખ્યાત સિરિયલ હતી રામાયણ ટીવી જે રામાયણ છે સિરિયલ હતી તે રામ ભગવાનની। 14 નંબર, ઉમરગામ રામાનંદી સાગર સ્ટુડિયો પણ આવેલો છે। રામાનંદન સાગર સ્ટુડિયો ક્યાં આવેલો છે? તો ઉમરગામમાં। 15 નંબર, નારગોલમાં અરવિંદ ઘોષનો આશ્રમ આવેલો છે। કે નારગોલમાં અરવિંદ ઘોષનો આશ્રમ પણ આવેલો છે। 16 નંબર, બિલપુડીમાં વનસેવા મહાવિદ્યાલય આવેલી છે। 17 નંબર, ધરમપુરમાં લેડી વિલ્સન મ્યુઝિયમ પણ આવેલું છે। શું છે? ધરમપુરમાં લેડી વિલ્સન મ્યુઝિયમ આવેલું છે। 18 નંબર, પારનેરના ડુંગરમાં શિવાજી મહારાજની આરાધના દેવી માતાનું પણ ભવનાથનું મંદિર પણ આવેલું છે। કુર્તા નદીના કિનારે આવેલા કુર્તા ગામના કોટેશ્વર મહાદેવનું પ્રખ્યાત મંદિર આવેલું છે। 20 નંબર, ધરમપુર ગુજરાતના ચેરાપુંજી તરીકે ઓળખાય છે। 21 નંબર, ઈરાનથી આવેલા પારસીઓ જાદીરાણાની સમયમાં સૌપ્રથમ સંજાણ બંદરે ઉતર્યા હતા। કોરાલ નદીના કિનારે આવેલા ઉદવારા પારસીઓનું કાશી ગણાય છે। વલસાડનું પ્રાચીન નામ વલ્લભખંડ છે। વલસાડને પરશુરામની ભૂમિ તરીકે પણ ઓળખાય છે। 25 વાપી ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપ આવેલું છે। 26 નંબર, વલસાડ જિલ્લાની રચના 1966માં સુરતમાંથી થઈ હતી।